જય સ્વામિનારાયણ। હું સુનિતા બેન સુરતથી મારા રસોડામાં તમારું સ્વાગત કરું છું। આજે આપણે ટોપરા પાક બનાવશું। ટોપરા પાક બનાવવા માટે 1 વાટકી ખાંડ, 1 વાટકી દૂધ, આ બંને આપણે એક સરખું લીધેલું છે। ઇલાયચી પાવડર, ટોપરાનું છીણ, બંને થઈને 1.5 વાટકી છે। ઘી। હવે આપણે ગેસ શરૂ કરી તવલું મૂકી દઈશું। તેમાં થોડું ઘી નાખી ગ્રીસ કરશું। હવે તેમાં 1 વાટકી દૂધ નાખશું। દૂધ ગરમ થઈ જાય પછી 1 વાટકી ખાંડ નાખશું। પછી તેને સતત ચલાવતા રહીશું। પછી થોડું ઘાટું થાય પછી ઇલાયચી પાવડર નાખશું। હવે તેમાં છીણેલું ટોપરું નાખશું। અહીંયા આપણે 1.5 વાટકી છીણેલું ટોપરું લીધેલું છે। હવે તેને સરખું મિક્સ કરી લઈશું। હવે ડીશને ઘી નાખી ગ્રીસ કરી લઈશું। હવે તેમાં ટોપરા પાક નાખી દઈશું। હવે તેને ડીશમાં સરખું ફેલાવી દઈશું। હવે તેમાં ચપ્પાના મદદથી કાપા પાડી લઈશું। હવે તેને ગોળી વાળી લઈશું।